છેલ્લું ભાને મારાનો રોમયાવો તમે બાલવામાં બોલી બોલીને બનાવ્યું બોલી બોલીને આગવા ઇતિહાસ રચાવો મારી ચેહર આવો હે વિપુલભાઈ હું કમુના ઓરતાની ચહેરાઈ ભાઈ આ સભાની જય વિપુલભાઈ તમારું ગાવું હશે મારું શહેરનું આવવું હશે અને આયાનું ફરમાન ના રાખું તો હું શહેર ના કહેવાઉં ભાઈ મારી કળ કુવાશે હું શહેર દરેક ને જય કહું છું આશા કરીને બેઠા છો ભાઈ કમુબા નામ લેવો કમુબા ના તારા જેવી ચહેર ના મળીવો તો બાલવામાં કમુની ચહેર એવો જગતમાં નોમ ના પંકાવો વિપુલભાઈ આ સભાની પુનઃ લઈને હું શહેર ઉતરીશું આ સભામાં જે બેઠા છો દરેક ને જય કહું છું ભાઈ કનુભાઈ જાડેજા પિન્ટુભાઈ ભાવ કરીને આ સભા બેઠી છે તો આ સભાના અભાવમાં કોઈ દાડો હું શહેર કભાવ નહીં આવવા દઉં મારા માટે 2 મિનિટ બગાડી છે 2 મિનિટ મારી સભામાં બેઠ્યા છો અને 2 મિનિટ તમે બગાડીને તમારા માટે 3 દાડા ના બગાડું તો હું શહેર નહીં ભાઈ ચહેર હો ભરના તારા ચહેરના નોમના રંગ લાગ્યા છે કોઈ દાડો ઉતર નાઈ હોરના માન રાખજે ભાઈ આ સભામાં જે બેઠા છો કોઈ દુખિયારું બેઠું છે કોઈ સુખિયારું બેઠું છે કોઈની ઓતેડી કકડતી છે દરેકની નાભી ઓળખવા વાળી હું ચહેર છું ભાઈ કની નાભીમાં હું પડ્યું છું હું નહીં પડ્યું એ મને વિપુલભાઈ દેવને ખબર છે હે વિરમજી હું તમારી ચહેર છું હું કમુના ઓળખાની કાળી નાજણ છું ભાઈ મારી ઓળખાણ પડે તો હું તમારી ઓળખાણ રાખું એવી માતા છું ભાઈ અને મારા તમારા સેટું ભરી જાય તો જીવનમાં કોઈ દાડો ભેરું થાય નહીં જાણે જાઓ ભરો ન ઓળખાણ પડી જાય તો રાજગાદી તકીઓ યાલો ઓળખાણ ના પડે તો મોહણીએ લોટો ન દોરોય પકડાવું મારી મને જવું તો ચોકલેટ મને જવું ના મને તો કે હાથ પેઢી ને ખોદવારી નાખો હે ભાઈ હું આ સભાની માતા છું આ સભામાં રોમ લઈને આવી છું આ નાયાનું પરમાન ના રાખું તો હું શહેર ને વિપુલ જે દુખિયાળો બેઠો છે અને દરેક ના દુઃખની સોપલાઈ ના કરું તો હું શહેર ના કહેવાય વિપુલભાઈ જે દુખિયાળું હોય જેને જે પૂછવું હોય પૂછી શકશે એનો જવાબ ના આલું તો હું શહેર ના કહેવાઉં ભાઈ જેને જે પૂછવું હોય ઘડી બે ઘડી હું માતા રંગમાં આવીશું હા પૂછો એનો જવાબ ના કરું તો મારું નામ માતા નહીં બોલ તારું પાયણું બંધાતું નહીં તારો દીકરીઓ છે 2 છે કે 1 2 એના પછી તારું પાયણું બંધવાનું નહીં આ 2 દીકરીઓ તારા ઓપરેશન ની ત્રીજું ઓપરેશન તને હિમ છે તો હમું શું કરે હમું મારો છોડી આવશે તો હું શું કરે બહુ વર્ષો મનમાં આવ્યો તને પણ 2 છોડીઓ ઉપર ગાયોનો ગોવાર નાલું તો હું શહેર નહીં વિપુલ હું બાલવાની કમુની માતા બોલું છું હું મેઠી વખરીની માતા બોલું છું ના બોલ પોળ આધારે તું મોઢું લઈને મારા પારા ના લાવું તો મારું નામ માતા નહીં પણ તારા ઘેર શીખોતા દોટમ દોટ કરી રહ્યું છે એનો રસ્તો મારા શહેરનો બોલાવીને કરાવી દેજે અને મને પૂછ્યા સિવાય તને છોકરો આલું એટલે એનું નામ ના પાડતી
જો સુધી હું ચહેર રજા ના કરું, હું ચહેર ખમા ના કહું, તો સુધીનું નામ નહીં પાડવાનું. લે મારા ચહેરના આશીર્વાદ છે. જા તારા ઘેર ગાયોનું ગોવાર નાલું તો મારું નામ માતા નહીં. બે દીકરીઓ છું, બે દીકરીઓ ઉપર ગોવાળ આલુ એટલે આલુ. વિપુલ હું કમુની માતા બોલું છું. તારી વસનું વહુ ના લઉં તો મારું નામ માતા નહીં. તારી પેટીએ કોઈ દાડો તારું નહીં વાગવા દઉં. ભગવાનના ઘેર કુભે પગે તપ કરી અને તારા માટે દીકરો લઈને હું ચહેર આવ્યો. પણ તું મને ના ભૂલતી, હું ચહેર તને નહીં ભૂલું. તું મને ભૂલી એ દાડો હું માતા તને ભૂલી ગયો. દા આજથી 12 મહિને તારા ઘેર તું મોઢું ના રાખું તો મારું નામ માતા નહીં. લે બોલો ભાઈ, બીજું કોઈ હોય તો. હે વિપુલભાઈ, ઘડી બે ઘડી રેગડી જોડો, હું શહેર આનંદમાં છું. આગળ તમે એક દાડો જેના 15 વર્ષ પહેણે થયો, જેના ભૂખે ભગવાને ખંભાતી તારો માર્યો. વિપુલભાઈ, આ કુવાસી પૂછવા આવી, બોલ બોલ તારે શું દુઃખ શકે હે? દર્શન કરવાની ઈચ્છા હતી માતાજી. એટલે પૈસા તું જો લેવા જ હોય તો તને કોઈ હાલતું નહીં. જમીન ઉપરથી ટ્રાય કરેલો પૈસા લેવા માટે તો તને ના મળ્યા? ના, એ દસ્તાવેજ કરી દીધો, એ જ પૈસે છે અમારા. વિપુલ, આ જેઠ મહિનાની પુણ્યમ છે. હું ચહેર કમુની આપો આ પૂછડીશું. અને આ દીકરીએ એવું કીધું કે મારે રૂપિયાનું ઠેકાણું પડતું નહીં, એટલે રૂપિયા લેવા જ મારે ચહેર જ જવું પડે. તારો છોકરો અમેરિકા ઉતરી ગયો? હા, ઉતરી ગયો. 2 વર્ષ તમે જ ઉતારે. દીકરી, હું ચહેર એવું બોલું તો તારા ઘેર તારી સાસુ શિકોતર થઈ હોય અને આ તારું કોમ અટકાવતી હોય, આ કોમ ના થવા દેતી હોય, મને ચહેરને હપાડું કરતી હોય તો ઓલો બધો કોમ થઈ જાય તો મારું હું? પણ એમ બિહાડે ને માતાજી તમને ભાઈ. પૂછી લીધું ના, રવિવારે આયા. તે બેહાડે પણ ઉભા પગે બેહાડ્યો. એક જણ ના મોને, એક જણ મોને, એમાં હક આવે નહીં. એટલે તું મોન અને તારા બીજો વાળો મોનતો નહીં. હાચું ને? સાચું. એટલે ત્યાં શ્રીફળ પોણિયાળો મેલી દીધી. હા, બરાબર. તે શ્રીફળ મેલી એનું કોઈ જમાડ હા, નિયત કરી તું, એ દાડ કરી તું, માતાજીએ કીધું તું. અમે આ રૂપિયા આવી જાય હા, અને આ રૂપિયાનું 3 મહિનામાં ઠેકાણું હું વિપુલ પાડી દઉં તો મને ચહેરને બોલાવીને તારે શિકોતરને બેહાડવું પડે. હાચું ને? હે? તો આજથી 3 મહિના ગણજે અને 3 મહિના તું ઉઘરાણી જજે. હું ચહેર તારા હાલી આવ્યો અને દુનિયામાંથી ભેખડ પાડી રૂપિયા ના લાવું તો મારું નામ માતા ને. પણ જે દાડો રૂપિયા લઈને આવું એ દાડો મને ચહેરનું પૂછજે કે હું શું કરવાનું. એ દાડો હું જે જવાબ આલું એ રીતના તારા આગળ વર્તન કરવાનું. જા તારું કામ હું ચહેર પૂરું કરી દે. જા મારા ચહેરના આશીર્વાદ છું, કામ તારું પૂરું થઈ જશે. હે વિપુલભાઈ, તમે આવો આવો ને આવો મારી બાલવાના ભાટીની આચી જણે સાવન જગતમાં રાવ રચું તો એવા રચજે. મેઠી વખડી નો દર્શન કરવો હોય તો મરતો લે ભાઈ, કોઈની અરજી હોય અને કોઈને કોઈ પૂછવું હોય, હવા જાજો. બાપ દીકરાનો ન્યાય કરવો હોય તો વિરોચનગર મારી મોટણની મેલડીએ જાજો. ભાઈ ઘરે વાપરવું હોય ને રૂપિયા જોતા હોય તો મારી ભાટીની બાલવા છે હરે જાજો. આવો આવો મારી કમુબાની. હે ભાઈ આવો ને. વિપુલ, હવને જ્યાં કઉ છું ભાઈ, હો હા. હું 18 કુમની માતા છું, મોનઈનું દેવ છું, હું મેઠી વખરીની માતા છું ભાઈ. હું નગર તેલવાડાની ગણો, બાલવાની ગણો, મરતોલીની ગણો, હું ચહેર એકના એક જ છું ભાઈ.
જેવું કર્મ કરશો એવું એનું ફળ મળશે. જેવી તમારી નીતિ હશે એવું બનશે ભાઈ. તમારી નીતિમાં કપટ હશે તો કપટ થવાનું રહ નહીં. એટલે તમારી નાભી ચોખ્ખી પંચમાં જે બેઠા એનું ચોખ્ખી હશે તો એનું ચોખ્ખું કર્યાવાની હું શહેર નહીં રહું. અને જે કપટ કાળજો લઈને બેઠા છે એનું કપટ ના કરું તો વિપુલમાં માતા નહીં. ચાલુ દુઃખ છો ભાઈ. હા રાજુ હાથી પેટમાં મઠી જાય. હું શહેર જે નાખું બતાવું એ નાકે હેડવાનું. તારો છોકરો 20-22 વર્ષનો થયો. આ છોકરો જતો તો ભાઈ તારા ગામની બાઈ નેહળ્યો વિપુલ. અને બાઈ નેહળ્યો એટલે 3 રસ્તા પડતા હતા. અને 3 રસ્તા છોકરાનો કુંડાળામાં પગ આવ્યો. એ દાડાનો અને પેટમાં દુખાવો ઉપડ્યો હોય. આ કુંડાળાની જોગણીએ દુખાવો મેલ્યો હોય વિપુલ. ઓન જોગણીને સાઈડમાં કરીને એનો દુખાવો મટાડી દઉં તો આ જોગણી ક્યાંય કરી લેજે. જા દુઃખ મટી ગયું. હું શહેર એવું કઉ છું. તમે બોલો બોલો ને બોલો ને મારી શહેર આવો ને. લ્યો ભાઈ બીજું કોઈ ની અરજી હોય. રાજુ છોકરું ભણતું હોય તો 60મી એક્ઝામ તો લે ને. લે ના લે પાસ થાય તો આગળ ધકેલો. તો હું શહેર છું. એક દાડો તમારી એક્ઝામ લઉં એમાં તમે મારા આગળ પાસ ના થો. મારે પરીક્ષા તો વિપુલ લેવી પડે. મારી પરીક્ષામાં પાસ થઈ જાઓ એટલે દુનિયામાં સિવાય બીજી પરીક્ષાઓ ના હોય. એવું હું શહેર બોલું છું વિપુલ. સારું લગાડવા નહીં બોલતી પણ જો સુધી મારા પાડખા પાન ના પડો ત્યાં સુધી હું શહેર તમારો હાથ ના ચાલું. હું રોમની ભજવા વાળી માતા છું. ધર્મની માતા છું. સનાતન ધર્મનું દેવ છું ભાઈ. ભાઈ મારા પર ભળવો હશે, મારા શહેરના ઉપર વિશ્વાસ હશે તો તારા ભાવમાં કોઈ દાડો કભાવ નહીં આવે એવું તારું હતું મોટું થઈ જાય. અમારા શહેરના આશીર્વાદ છે. રાજુ જો દીકરા ખમાન મજા. અને દીકરાને મટી જાય હારી નોકરી હોય નહીં તો બીજા નહીં તો ત્રીજા વાળું તે દાડો હું શહેર કૌએ કરવું પડે. હે